જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं મેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. સરસ. કરશનભાઈ ભુવા, ગીતાબેન ભુવા, આપ સર્વપ્રથમ વૈષ્ણવ જોઈન્ટ થઈ ગયા છો. આપનું સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. વિનોદભાઈ ગજર, આપનું પણ સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. જે આર વડાલિયા, આપનું પણ સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. રંજનબેન લુણાગરિયા, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. મનીષાબેન માકડિયા, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું પણ. આનંદનો આવિષ્કાર અને વૈષ્ણવ, આજે એમાં આપણે આગળ વધીએ કે પ્રશ્ન જે 4 છે એ કાલે શાસ્ત્રાર્થ કરવા આવેલા શ્રી જીનાચાર્યજીએ પ્રશ્નો પૂછ્યા છે. 4 પ્રશ્નો મૂક્યા છે શ્રી મહાપ્રભુજી સમક્ષ કે ભાઈ તમારા મતમાં દયા એ ધર્મ છે કે નહીં. બીજો પ્રશ્ન એમણે એવો પૂછ્યો કે ધર્મ એટલે શું. ત્રીજો પ્રશ્ન છે એવું પૂછ્યું કે તમે શાને પ્રમાણરૂપ ગણો છો. અને ચોથો પ્રશ્ન છે એ જીનાચાર્યજીએ શ્રી મહાપ્રભુજીની સમક્ષ રાખ્યો કે તમે કોને ધર્મનો અધિકારી માનો છો. તો આજે છે શ્રી મહાપ્રભુજી એનો શું ઉત્તર વાળે છે એ આપણે જોઈએ છીએ. મહેન્દ્રભાઈ અઘેરા, કૃષ્ણાબેન સુદાની, સ્વાગત છે આપ સર્વનું. તો ઈશ્વરનું કર્તવ્ય નહીં સ્વીકારનાર વિદ્વાનો સાથે આપ શ્રી શાસ્ત્ર ચર્ચા કરતા ન હોતા. તેથી આપ શ્રીના નેત્ર સંકેતથી આપના શિષ્ય શંભુ, હરિભટ્ટારક અને ધર્મશર્મા ઉપાધ્યાયે આ પ્રમાણે છે શાસ્ત્ર સંબંધ ઉત્તરો વારાફરતી આપ્યા છે. મહાપ્રભુજીએ નથી આપ્યા, એમના સેવકોએ જવાબ આપ્યા છે. કારણ કે ઈશ્વર છે એનું કર્તવ્ય નહીં સ્વીકારનાર વિદ્વાનો છે એમની સાથે મહાપ્રભુજી પોતે શાસ્ત્ર ચર્ચા નહોતા કરતા. તો અહીંયા વારાફરતી છે એમના શિષ્ય શંભુ છે, હરિભટ્ટારક છે અને ધર્મશર્મા છે, એમણે જવાબ આપ્યા છે. તો એક તો એ કે અમારા મતમાં દયા એ ધર્મ છે. પેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે દયા ધર્મ છે કે નહીં. તો એમના શિષ્ય કહે છે કે હા, અમારા મતમાં દયા એ ધર્મ છે, પણ તે દેહનો ધર્મ છે. ભગવાનની સેવા એ આત્માનો ધર્મ છે. તો શરીર છે એ તો નાશવંત છે, પણ આત્મા છે એ શાશ્વત છે. તેથી આત્મધર્મ કરતા દેહ ધર્મ છે એ ગૌણ છે. આખી સૃષ્ટિ ભગવત સ્વરૂપ છે. તેથી કોઈ પણ પ્રાણીની હિંસા ન કરવી જોઈએ. તે સામાન્ય વિવેક છે. તે વિવેકની મર્યાદા ઓળંગી તમે દેહ ધર્મરૂપ દયા જેટલું પ્રાધાન્ય આપો છો તેટલું પ્રાધાન્ય છે એ અમે આપતા નથી. તો દયા છે, સત્ય છે, શૌચ છે, પરોપકાર છે, શમ, દમ વગેરે તમામ દેહ ધર્મરૂપી સદગુણોને અમે સરખા ગણીએ છીએ અને તે બધા એક સાથે પડાય, જેથી ભગવદ ભક્તિ રૂપી આત્મધર્મમાં સહાયભૂત થાય તેવો અમારા આચાર્યશ્રીનો અભિપ્રાય છે. તો આ ધર્મ છે એની અંદર દયા એ તમે મતમાં છે કે નહીં એનો જવાબ આપ્યો. બીજા પ્રશ્નનો જવાબ આપે છે કે શ્રીમદ ભાગવતના 11મા સ્કંધમાં બીજા અધ્યાયના બીજા શ્લોકમાં ધર્મનું સ્વરૂપ છે એ સમજાવ્યું છે. ઈશ્વરની ભક્તિ એ જ મનુષ્યનો પરમ ધર્મ છે. સત્વગુણ, રજોગુણ અને તમોગુણથી ઉત્પન્ન થયેલી વાસનાઓ અનેક પ્રકારની છે અને તેના લીધે મનુષ્યના મન, વચન અને કર્મ જુદા જુદા પ્રકારના જણાય છે.
તો ભગવાનની માયા છે એ મોહ પામેલા બુદ્ધિવાળા વિદ્વાનો પોતપોતાના સ્વભાવ અને કર્મની રુચિ પ્રમાણે જુદા જુદા પ્રકારના ધર્મો બતાવે છે. સાહિત્યકારો યશને, કામશાસ્ત્રીઓ કામને, યોગશાસ્ત્રીઓ છે એ સત્ય, દમ તથા શમને, રાજનીતિજ્ઞો છે એ ઐશ્વર્યને, અને ચાર્વાકવાદીઓ દાન અને ભોગને તથા જૈન કર્મ અને વ્રતને ધર્મરૂપી પુરુષાર્થ માને છે. પરંતુ આ ધર્મના ફળ અલ્પજીવી અને નાશવંત છે, અંતમાં દુઃખદાયક છે. આથી ઉલટું પૂર્ણ પુરુષોત્તમ એ જ એકમાત્ર પૂર્ણાનંદ સ્વરૂપ છે. તેથી તેમના સ્વરૂપના મહાત્મ્ય જ્ઞાનને જાણીને તેમને સર્વથી અધિક સુદઢ સ્નેહ કરવો એટલે કે પ્રેમ કરવો, તેનું નામ છે ભગવાનની ભક્તિ. તો એ જ એ મનુષ્યનો પરમ ધર્મ છે. આવી ભક્તિ કરવાથી મનુષ્યને સત, જ્ઞાન અને વિષયો પરત્વે વૈરાગ્ય રૂપી અવાંતર ફળ તો આપોઆપ જ મળી જાય છે. આ બીજા પ્રશ્ન છે એનો જવાબ છે કે ધર્મ એટલે શું. હવે ત્રીજો પ્રશ્ન છે કે તમે કોને પ્રમાણરૂપ ગણો છો. તો વર્ણાશ્રમ પાળવાવાળા તમામ ધર્મો અને વર્ણો એ વેદને મુખ્ય પ્રમાણ માને છે, કારણ કે તે અપૌરુષેશ જીવે જ્યારે રચેલા પ્રમાણોમાં ભ્રમ, પ્રમાદ વગેરેનો દોષનો સંભવ છે, જ્યારે વેદ છે એ નિર્દોષ છે, તેથી તે સર્વમાન્ય છે. તો વેદનો જ વિસ્તાર બ્રહ્મસૂત્ર, ગીતા અને ભાગવતમાં છે. તેથી આ ચારેય શાસ્ત્રોની એક વાક્યતા અમને સ્વીકાર્ય છે. એટલે મહાપ્રભુજી આ ચારે ચારને પ્રમાણરૂપ ગણે છે. વેદને, બ્રહ્મસૂત્રને, ગીતાને અને ભાગવતને. ચોથા પ્રશ્નમાં છે કે ધર્મનો અધિકારી તમે કોને માનો છો. તો એનો જવાબ આપવા એમના સેવક છે મહાપ્રભુજીના એ કહી રહ્યા છે કે પોતાના દેહ વગેરે સર્વસ્વને પ્રભુને અર્પણ કરી અને આત્મનિવેદન કરવા જે જીવ તત્પર છે તે ભક્તિ માર્ગમાં પ્રવેશ કરવાની યોગ્યતા ધરાવે છે, અને ભક્તિ માર્ગમાં સ્ત્રી શૂદ્રોને પણ પ્રવેશવાનો અધિકાર છે. જેમણે આવું આત્મનિવેદન કર્યું નથી તે ભક્તિના માર્ગમાં અધિકારી નથી. તો જૈન સાધુઓ નિરુત્તર થયા. શ્રી વલ્લભના સેવકોનો શાસ્ત્ર ચર્ચાની અંદર વિજય થયો અને તે બધા છે એ ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારે ઉપસ્થિત નગરજનોએ આપના સેવકોને ઉચ્ચ સ્વરે 3 વખત આપશ્રીનો વિજય ઘોષ કર્યો, શ્રી વલ્લભાધીશ કી જય. અને ત્યાર પછી આપશ્રીએ સૌને ધર્મ ઉપદેશ આપતા સ્વમુખે આજ્ઞા કરી કે ધર્મનો વિજય દરેક મનુષ્યએ પોતાના કલ્યાણ માટે વિચારવાનો છે, અને તેમનો વિચાર વિજય કે પરાજયના અભિમાન માટે ન કરવો. કોઈ પણ મનુષ્ય ગમે તે ધર્મ પાળતો હોય તો પણ તે મનુષ્ય તરીકે સત્કાર અને સદભાવને પાત્ર છે. તો ઈશ્વર વિશે જુદા જુદા લોકો જુદા જુદા વિચારો ધરાવે છે, પરંતુ ઈશ્વરની અનંત અને અપાર શક્તિઓ છે. તે જાણ્યા વિના જે લોકો ઋષિઓ અને તીર્થકરોને ઈશ્વર તુલ્ય ગણે છે, ઈશ્વરને શક્તિહીન માની અને જગત ચલાવવા માટે યોગ્ય નથી ગણતા, તેમને શી રીતે સમજાવી શકાય. રાગ, દ્વેષ, અભિમાન આનો ત્યાગ કરી જે લોકો આ ધર્મના વિષયોનું સત્ય જ્ઞાન પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે છે તેમને અવશ્ય સત્ય સમજાય છે, અને શ્રી સચ્ચિદાનંદ ભગવાન સૌનું કલ્યાણ કરો. આપ શ્રીની મધુર વાણી સાંભળી બધા બ્રાહ્મણો અને વેશ્યોએ આપને વિનંતી કરી કે મહારાજ અમને શરણે લઈ અને સેવક કરો. તમે કયો ધર્મ પાળો છો. મહારાજ અમે મૂળ વિષ્ણુ સ્વામી સંપ્રદાયના છીએ અને તે સંપ્રદાયના મંદિરે જઈએ છીએ, પરંતુ ક્યારેક ક્યારેક માતા મહાદેવના મંદિરે પણ જઈએ છીએ. બને ત્યાં સુધી નાહ્યા વિના જમતા નથી. તો અમુક એમ કે છે કે મહારાજ અમે જૈન છીએ. ભાઈઓ, જેમ ભોજન કરવું તે શરીરનો ધર્મ છે, તેમ પ્રભુને ભજવા એ આત્માનો ધર્મ છે. તો જેમ રોજ ભોજનની જરૂર પડે છે તેમ રોજ પ્રભુને પણ ભજવા જોઈએ. તમારી ધર્મ પ્રત્યેની અભિરુચિ જાણી મને સંતોષ થયો છે, અને તમને દેહાદિની શુદ્ધિ માટે લઘુ પ્રાયશ્ચિત રૂપે આવતીકાલે ઉપવાસ કરવાની
અને પછી ત્રીજા દિવસે અહીંયા આવવાની હું આજ્ઞા કરું છું. હું તમને અવશ્ય ભગવત સન્મુખ લઈ જઈશ. ત્રીજા દિવસે આપે ઉપસ્થિત ઉપવાસીઓને બ્રહ્મ સંબંધ આપ્યું અને તેમાંના એક વિદ્વાન બ્રાહ્મણ હતા. તેમને આપશ્રીએ બાલબોધ સિદ્ધાંત રહસ્ય છે અને સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથ છે એ શીખવ્યા અને બીજાઓને શીખવવાની આજ્ઞા આપી. તો પાટણ શહેરના વિવિધ વણિક જ્ઞાતિઓના અને બ્રાહ્મણ જ્ઞાતિઓના અનેક જીવો આપશ્રીના શરણે આવ્યા. અમરીશભાઈ છત્રાડા સ્વાગત છે. હેમાબેન ગુજરાતી આપનું પણ સ્વાગત છે. પાવતીબેન સ્વાગત છે, જય હો. પ્રવીણભાઈ વસોયા સ્વાગત છે. વિનોદભાઈ જય હો. રમાબેન રૂદાની સ્વાગત છે. કરશનભાઈ ભુવા, ગીતાબેન ભુવા, જમનભાઈ વાડી, પંકજભાઈ ચાંગાની, પાવતીબેન, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. નકુમ પરિવારનું સ્વાગત છે. શામજીભાઈ, પ્રિન્સભાઈ, પમ્મીબેન સર્વનું. ઉષાબેન મોદી સ્વાગત છે. બિપિનભાઈ ડોબરિયા, વલ્લભભાઈ ભાલોડિયા, ભાવેશભાઈ કાપડિયા, પ્રીતિબેન પટેલ, નૂતનબેન જાવિયા, પ્રવીણભાઈ વસોયા, અંટાળા ગિરીશભાઈ, લલિતાબેન અકબરી, જમનભાઈ વાડી, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. મુકેશભાઈ અઘેરા સ્વાગત છે. મનીષાબેન અઘેરા આપનું પણ સ્વાગત છે. હવે આપશ્રી ત્યાંથી વિસનગર વડનગર થઈ અને ખેરાડુ પધાર્યા. ગામ બહાર વૃંદાવન નામે ઓળખાતી એક રમણીય જગ્યામાં નદી કિનારે મુકામ કર્યો છે અને જલ ભરવા આવેલ એક વિધવા બ્રાહ્મણીને આપશ્રીના અદ્ભુત દર્શન થયા. તેણે હાથ જોડી વિનંતી કરી કે મહારાજ, હું ગરીબ વિધવા બ્રાહ્મણી છું, કઈ ભણી નથી અને કોઈક મને દાન કરવાનું કહે છે, તો કોઈક વ્રત કરવાનું કહે છે, કથાએ સાંભળવાનું કહે છે, ઘણા માતાને પૂજવાનું કહે છે, ઘણા મહાદેવજીને પાણી ચડાવવાનું કહે છે. મહારાજ, મારા પતિની હયાતીમાં હું સંસારમાં ડૂબેલી હતી. આજ સુધી ધર્મની વાતોમાં મેં ધ્યાન આપ્યું નથી. થોડાક યજમાનોની મદદથી નબળું પાતળું ગુજરાન છે એ ચલાવું છું. પ્રભુએ 2 દીકરા આપ્યા છે, તેમને ઉછેરું છું અને પ્રભુની કૃપાથી જ આપ મને મળ્યા છો, તો મારો ઘર સંસાર પણ ચાલે અને મારા પુત્રોના આત્માનું કલ્યાણ થાય એવો યોગ્ય માર્ગ મને બતાવો. બાઈ, તમે ભગવાનની સેવા કરો, તમારું કલ્યાણ થશે. તો આપે તે બાઈને સેવક કરી પોતાની પાસે બિરાજતું ભગવત સ્વરૂપ છે એ પધરાવી આપ્યું અને સેવા કરવાની રીત છે એ શીખવી. આપે આજ્ઞા કરી કે ભગવાન આગળ રાય રંક સમાન છે. તો ભગવાનના માટે છે ગરીબે એ છે, શ્રીમંત એ છે, એમાં કોઈ ભેદ છે નહીં, બધા સમાન છે પ્રભુ પાસે. તો ભગવાન છે એ સ્નેહના ભાવના ભૂખ્યા છે. ભગવાન ભક્તને આધીન છે. તો ભક્ત ભગવાનને જેવો પ્રેમ કરે તેનાથી અનેક ગણો પ્રેમ છે એ ભગવાન તેના પર રાખે છે. તો વૈષ્ણવ એટલે તો કહીએ છીએ ને કે આપણે એક વેત નમીએ તો પછી સામેથી કોઈ છે એ 7 વેતે નમે. તો આપણે પેલા નમતા શીખવું પડે. તો આપણે પ્રેમ પ્રભુને આપીએ તો એનાથી અનેક ગણો પ્રેમ પ્રભુ આપણને આપે. તમે તમારો પ્રેમ તમારા બાળકો ઉપર, તમારી યજમાન વૃત્તિ ઉપર, ઘર ઉપર રાખો છો, તે કરતા પણ અધિક પ્રેમ તમે ભગવાન ઉપર રાખશો તો તે તમને આપોઆપ વશ થઈ જશે. તો ભગવાન તમને વશ થઈ જશે. માટે બીજી બધી માથાકૂટ છોડી કેવળ શ્રી હરિની ભક્તિ કરો. પ્રભુને સમર્પિત તમારો વ્યવહાર ચલાવો. દુઃખમાં પણ સુખ માનીને રહ્યો અને પ્રાણી માત્ર ઉપર દયા રાખો. કોઈની સાથે ઝઘડો કરશો નહીં. નિત્ય પ્રભુમાં મન રાખો. તો જેમ પાણી ભરવા જતા જળનું ભરેલું બેડું માથે હોય છતાં રસ્તે ચાલતા બીજાની સાથે વાત કરતા ખરેખરું ચિત્ત તો આપણું બેડામાં જ હોય ને, એવી જ રીતે આપણું મન છે એ વાતો કરતા કરતા પણ આપણા બેડામાં હોય એટલે એ પડતું નથી. તો સાથે વાતો કરતા પણ ખરેખરું ચિત્ત છે એ બેડામાં રાખીએ છીએ. એટલે તેમાં આપણે સંસારમાં તમામ કાજ છે એ કરતા ચિત્ત છે એ ભગવાનમાં રાખવાનું છે. આ સાંભળી તે બાઈ બહુ રાજી થઈ અને તેણે વિનંતી કરી કે મહારાજ, મારા ઘેર પધારીને આપ બિરાજો અને મારા પુત્રોને પણ સેવક કરો. તે બાઈના સાચા પ્રેમને વશ થઈ શ્રી વલ્લભ છે એ તેમના ઘરે પધાર્યા અને તેમના 2 પુત્ર જગન્નાથ જોશી
અને નરહર જોશીને સેવક કર્યા. તો વૈષ્ણવ હોય તો 84 વૈષ્ણવોમાંના વૈષ્ણવ છે આ, કે જેમની વાત આપણે સાંભળી છે, વાર્તા 84 વૈષ્ણવની વાર્તામાં. અને ત્યાં બિરાજી આપે શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું અને ત્યાંથી આપ ડાકોર પધાર્યા અને ત્યાં ગીતા અને ભાગવતનું પારાયણ કર્યું અને ત્યાંથી ભરૂચ થઈ જંબુસર પાસે આવેલા ભાનુક્ષેત્ર થઈ અને કાવી ગામમાં છે એના કપિલ ક્ષેત્રમાં વેદ પારાયણ કરી આપ સુરત પધાર્યા અને અશ્વિની કુમાર પાસે તાપી નદીના કિનારે મુકામ કર્યો. ત્યાં એક યોગી તપ કરતો હતો અને તેના એક પગ અને એક હાથ તદ્દન સુકાઈ ગયા હતા. એટલે આપે કૃષ્ણદાસ મેઘનને આજ્ઞા કરી કે આ કોણ છે તેની તપાસ કરો. કૃષ્ણદાસે પૂછ્યું કે આવા નિર્જન વનમાં તમે શા માટે તપ કરો છો? એટલે એને જવાબ આપ્યો કે ભગવાનના દર્શન કરવા 2 યુગથી તપ કરું છું. આટલા લાંબા સમયથી તપ કરવા છતાં મને ભગવાનના દર્શન થયા નથી. કૃષ્ણદાસ પાસેથી યોગીની વાત સાંભળી આપે તેને બોલાવી આજ્ઞા કરી કે તમારે ભગવાનના દર્શન કરવા હોય તો તે માટે ભગવાને પોતે બતાવેલ ઉપાય કરો. જે વસ્તુ મેળવવા માટે જે કરવું જોઈએ તે ન કરીએ અને બીજું કર્યા કરીએ તો જોઈતી વસ્તુ સી રીતે મળે? મહારાજ, ભગવાને પોતાના દર્શન કરવા માટે શું કરવાની આજ્ઞા કરી છે? ભગવાને છે સ્પષ્ટ કહ્યું છે કે વેદ ભણવાથી, તપ, જ્ઞાનથી કે યજ્ઞથી મારા દર્શન થઈ શકતા નથી. માત્ર અનન્ય ભક્તિ કરવાથી જ મારા દિવ્ય સ્વરૂપના દર્શન થાય છે. માટે તમે ભાવ સહિત ભગવાનની ભક્તિ કરો. કાયાને નકામું કષ્ટ આપવાથી કે આપઘાત કરવાથી ભગવાન છે ડરી જતા નથી કે પ્રસન્ન થતા નથી. તમે 2 યુગથી તપ કરો છો, 52 યુગ સુધી તપ કરશો તો પણ ભક્તિ સિવાય ભગવાનના દર્શન થશે નહીં. આ સાંભળી તે યોગી પ્રસન્ન થયા અને શ્રી આચાર્ય ચરણના શરણે આવી અને આપે બતાવેલા માર્ગે ભગવત ભક્તિ કરવા લાગ્યા. અને સુરતથી શ્રી વલ્લભ અનેક સ્થળોની મુલાકાત લેતા લેતા સૌરાષ્ટ્ર તરફ જતા શ્રી બહુચરાજી નામના સ્થળે પધાર્યા. તે સાતક મતનું તીર્થસ્થાન છે. ત્યાં આપશ્રીની પાસે શક્તિ ઉપાસક વામ માર્ગીઓ આવ્યા. તેમણે માંસ અને મદિરાની પ્રશંસા કરવા માંડી. શંભુએ કહ્યું કે પ્રાણીઓની હિંસા કર્યા વિના કદી પણ માંસ ઉત્પન્ન થતું નથી અને પ્રાણીઓનો વધ કરવાથી સ્વર્ગ પણ મળતું નથી. માટે માંસ તદ્દન વર્જ્ય છે. બ્રહ્મ હત્યા, મદિરાપાન, ચોરી, ગુરુપત્ની સાથે વ્યાભિચાર અને આ મહાપાપ કરનારાઓનો સંસર્ગ એ 5 સૌથી મહાન પાપ છે. તમે શક્તિના ઉપાસક છો, ભગવાનની શક્તિને જગતની માતા ગણો છો, તો પછી પ્રાણી માત્ર તેમના બાળક થયા. શું કોઈ માતા પોતાના બાળકના માંસથી પ્રસન્ન થાય ખરી? શંભુની શાસ્ત્ર સંમત વાત સાંભળી અને વામ માર્ગીઓ ગુસ્સે થયા અને શંભુને મારવા તત્પર થયા. પરંતુ લકુટા લોકી અને કમંડલુએ એમણે રોક્યા. તેથી તેઓ ત્યાંથી નાસી ગયા અને પિતૃવનમાં ગયા. ત્યાં જઈ તેમણે શ્રી વલ્લભ અને તેમના શિષ્યો ઉપર મેલી વિદ્યાની સાધના વડે મારણનો પ્રયોગ કર્યો. ચારેય તરફ દાવાનળ સળગી ઉઠ્યો અને ભૂત પ્રેતોએ 8 દિશાઓમાંથી પથરા ફેંકવા માંડ્યા અને આપશ્રીની આજ્ઞાથી શિષ્યોએ શંખનાદ કરતા તમામ ઉપદ્રવ છે એ બંધ થઈ ગયો. માત્ર શંખનાદ કરવાથી આ ઉપદ્રવ છે એ મટી ગયો છે. વૈષ્ણવ તો આ શ્રી મહાપ્રભુજીનો પ્રતાપ છે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. ગોપાલભાઈ જય હો. મયંકભાઈ સાકરિયા સ્વાગત છે. નૂતનબેન જય હો. મુકેશભાઈ જય હો. આશીષભાઈ રામપરિયા સ્વાગત છે. શૈલેષભાઈ દુધાત્રા સ્વાગત છે આપનું. તો વૈષ્ણવો અહીં પ્રકરણ 22મું પૂર્ણ થાય અને પ્રકરણ 23ની અંદર પ્રવેશ કરીએ છીએ. તો દ્વારકા જવા માટે આપ શ્રી સૌરાષ્ટ્રની દિશામાં પધાર્યા.
તગડી નામના એક નાનકડા ગામના ગોંદરે સુંદર વિશાળ તળાવ કિનારે નાનકડી રમણીય વૃક્ષરાજી હતી અને સ્થળની રમણીયતાથી પ્રસન્ન થઈ આપશ્રીએ ત્યાં મુકામ કર્યો. અને બાજુમાં એક બ્રાહ્મણનું ઘર હતું. બ્રાહ્મણ ખેતી કરતો, ઢોર ઢાખર રાખતો, પોતાનું ગુજરાન ચલાવતો. રોજ 5 શેર જેટલું માખણ થતું તેનું ઘી બનાવી તેને વેચતો. આ બ્રાહ્મણને 2 નાના દીકરા હતા. તેની પત્ની પણ વિવેકી, સમજુ અને વિનયશાળી હતી. આપશ્રીએ ત્યાં મુકામ કર્યો ત્યારે બ્રાહ્મણ દંપતીએ આપનો ઘણો સત્કાર કર્યો. રાત્રે આપશ્રીએ કૃપા કરી આ દંપતીને શ્રી કૃષ્ણના બાલચરિત્રની કથા કહી. તે સાંભળી સૌ ખૂબ જ પ્રસન્ન થયા. બીજા દિવસે વહેલી સવારે બ્રાહ્મણ સ્ત્રી ઉઠીને પોતાના નિત્ય કર્મમાં પરોવાઈ ગઈ અને વલોણું કરી તૈયાર થયેલ માખણ એક વાસણમાં રસોડામાં મૂકી તે પાણી ભરવા ગઈ. પીવાના મીઠા પાણીનો કૂવો દૂર હતો. તેના ગયા પછી તેના 2 પુત્રો ઉઠ્યા. ઝટપટ દાંતણ કરી રસોડામાં ગયા. તાજું સુંદર માખણ જોયું. ભૂખ લાગી હતી અને માતાની ગેરહાજરી હતી. બંને ભાઈઓ રાજી થઈ ગયા અને બધું માખણ ખાઈ ગયા. ત્યાં તેમના પિતા પૂજા કરીને આવ્યા. તેમણે બંને છોકરાઓના હાથ અને મોં માખણથી ખડાયેલા જોયા. રાત્રે શ્રી વલ્લભના મુખારવિંદથી સાંભળેલ શ્રી કૃષ્ણની બાળ લીલા છે, બાલચરિત્રની કથા યાદ આવી અને શ્રી કૃષ્ણનું માખણથી ખડાયેલું મુખારવિંદ યાદ આવ્યું. આ બંને છોકરાઓએ માખણ ખાતા જોઈ અને તેમના મનમાં પવિત્ર ભાવ છે એ પ્રગટ થયો. અરે આજે મારા ઘેર મારા આ 2 પુત્રો સ્વરૂપે શ્રી કૃષ્ણ બલદેવ જ આવ્યા છે અને તેઓ માખણની ચોરી કરીને માખણ આરોગી રહ્યા છે. આવો વિચાર કરતા હરખાતા તે બ્રાહ્મણ છે એ દોડતો ઘરની બહાર આવ્યો. શ્રી વલ્લભ પ્રાતઃ સ્નાન કરી સંધ્યાવંદન કરતા બિરાજ્યા હતા. ત્યાં આવી પ્રણામ કરી વિનંતી કરી કે મહારાજ, આપે કાલે કૃપા કરીને શ્રી કૃષ્ણની બાલકથા સંભળાવી અને આજે આપની કૃપાથી મારા ઘેર શ્રી કૃષ્ણ બલદેવ પધાર્યા છે. આપ પધારો. શ્રી વલ્લભ પ્રસન્ન થઈ અને તેમના ઘેર ગયા. બ્રાહ્મણના બંને દીકરાઓને માખણ ખાતા જોયા. આપે વિચાર કર્યો કે પ્રભુની કૃપાથી આ બ્રાહ્મણને શ્રી કૃષ્ણ લીલાનું સ્મરણ થયું છે, તો આ ભાવનું પોષણ થાય તો વધારે સારું. પરંતુ સ્ત્રીઓનો સ્વભાવ છે એ સામાન્ય રીતે લોભી હોય છે. આપ બ્રાહ્મણને છે એ આજ્ઞા કરી કે તારા 2 દીકરાઓને માખણ ખાતા જોઈ તારી પત્ની તમને છે એ તેમને લડશે, માટે તું કુવા તરફ સામો જા અને તેને પણ તું કહે કે કૃષ્ણ બલદેવ પધાર્યા છે અને માખણ ખાય છે, માટે તું એમને લડીશ નહીં. તો શ્રી વલ્લભની આજ્ઞા સ્વીકારી બ્રાહ્મણ હરખાતો સામી ગયો. પત્નીએ કહ્યું કે ભાગ્યવતી, આજે આપણા ચોતરા ઉપર મહાપુરુષ પધાર્યા. તેમણે આપણને શ્રી કૃષ્ણની કથા સંભળાવી અને તેમની કૃપાથી આપણે ઘેર કૃષ્ણ અને બલદેવ પધાર્યા છે અને માખણ ખાય છે. તું એમને લડીશ નહીં, પ્યારથી બોલાવજે. દેવ, એ તો આપણું અહોભાગ્ય કહેવાય. ભગવાન માખણ આરોગવા પધારે એનાથી રૂડું બીજું શું હોય. ભગવાનની કૃપાથી ઘણું માખણ આપણને આજે મળ્યા જ કરશે. ચાલો જલ્દી ઘેર જઈએ, હું શ્રી કૃષ્ણ અને બલદેવના દર્શન કરીને પાવન થાવ. તો બ્રાહ્મણ દંપતી ઝટપટ ઘેર પધાર્યા. માખણથી ખડાયેલા હાથ અને મુખવાળા બંને દીકરાઓને પ્યારથી તે સ્ત્રીએ પોતાના શોળમાં લીધા અને તેમના માખણથી ખડાયેલા હોઠ અને ગાલ પર વાત્સલ્યથી ચુંબન કર્યું અને તેમના હાથ છે મોં ધોડાવી શ્રી કૃષ્ણ બલદેવ હોય તેમ તેમનો સત્કાર કર્યો. તો બંને બાળકોને સાથે લઈ આ દંપતી શ્રી વલ્લભ પાસે આવ્યા અને પ્રણામ કરી સન્મુખ બેઠા. આપે આજ્ઞા કરી કે પ્રભુ પ્રાણી માત્રમાં બિરાજી રહ્યા છે. પ્રભુ છે તો પ્રાણી માત્રમાં બિરાજે છે. સગાવાલા હોય, આડોશી પાડોશી, ઢોર ઢાખર, સૌના પર આવો પ્રેમ રાખવો જોઈએ. તેઓ આપણું કંઈ પણ નુકસાન કરે કે ખોટું કરે તો તેથી ખોટું લગાડવું નહીં. જે કંઈ બને છે તે બધું શ્રી હરિની ઈચ્છાથી જ બને છે એમ માની નિત્ય છે એ સંતોષ રાખવો. પતિ પત્ની પણ પરસ્પર એકબીજા પર પ્રેમ રાખજો. અહંતા અને મમતાના અભિમાન કરી અને પરસ્પર કલેહ ન કરશો. બાળકો ખૂબ જ નિર્દોષ હોય છે, તેમનામાં અહંતા અને મમતા હોતી નથી અને તેમના હૃદય છે એ શુદ્ધ હોય છે, માટે તેમના ઉપર પૂર્ણ પ્રેમ રાખવો જોઈએ. અને પ્રાણી માત્ર પર જેટલો પ્રેમ રાખો
તેનાથી એ અધિક પ્રેમ છે એ ભગવાન પર રાખો તો ભગવાન તમારું કલ્યાણ કરશે. તો આપે આજ્ઞા કરતા વિશેષમાં કહ્યું કે લૌકિક જીવન વ્યવહારમાં પણ ભગવત ભાવની ઈચ્છા ભાવના હંમેશા કરવી જોઈએ. તો જેમ આજે તમને તમારા બંને પુત્રોમાં શ્રી કૃષ્ણ બલદેવની ભાવના થઈ એવી ભાવના અવશ્ય રાખવી જોઈએ, પરંતુ અલૌકિક બાબતોમાં લૌકિક ભાવના કદાપી કરવી જોઈએ નહીં. હા, ખેરાળુમાં હજી હાલમાં જગન્નાથ જોશીના વંશજ સેવા કરે છે. વાહ ભાઈ વાહ, ખૂબ જ સરસ માહિતી આપી. અને વૈષ્ણવ આ પણ તગડી બેઠક હોવી જોઈએ કે જ્યાં શ્રી મહાપ્રભુજી છે અત્યારે બિરાજ્યા છે, બરાબર ને? અને શિલ્પાબેન શાહ આપનું પણ સ્વાગત છે, ખૂબ જ સરસ. પછી આ સાંભળી અને તે દંપતી છે એ પ્રસન્ન થયા અને શ્રી વલ્લભને શરણે આવ્યા. ત્યાં આપે શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું અને ત્યાંથી આપ સિદ્ધાચલ ક્ષેત્ર પાલીતાણા જવા પધાર્યા અને સિદ્ધાચલથી પ્રભાસ પાટણ પધાર્યા. પ્રભાસ પાટણથી ગિરનાર જુનાગઢ થઈ દ્વારિકા પધાર્યા અને ત્યાં દ્વારિકાધીશ પ્રભુના દર્શન કરી સેવા કરી બેટ શંખોદ્વાર થઈ અને આપ નારાયણ સરોવર પધાર્યા. આ દરેક જગ્યાએ છે વૈષ્ણવો શ્રી મહાપ્રભુજીની બેઠક છે. તો નારાયણ સરોવરમાં સરોવરના કિનારે આપ બિરાજ્યા હતા ત્યારે સિંધુ દેશના પ્રધાન પોતાના અપંગ પુત્રને લઈને ત્યાં આવ્યા હતા. પુત્રનું નામ છે, પુત્રના નામ હતું નારાયણ. અને તેમણે શ્રી આચાર્ય ચરણને વિનંતી કરી કે મહારાજ, મેં આપની ઘણી કીર્તિ સાંભળી છે અને તેથી જ મારા અપંગ પુત્રને લઈને હું આપના દર્શને આવ્યો છું. મહારાજ, પૂર્વજન્મના મહાન અપરાધને લીધે મારો આ પુત્ર જન્મથી જ અપંગ અને રોગિષ્ટ છે અને તેમાં તેના રોમે રોમ છે એ ગુમડા થાય છે, તો લોહી પરું ચાલ્યા જાય છે. એની હાલત છે અમારાથી જોઈ શકાતી નથી. તો આપ કયા તો તેને સ્વસ્થ કરો અથવા તો તેને ન બચી શકે તો તેને આ રોગમાંથી છોડાવવાની, તેનું મૃત્યુ થાય એમ કરો. આપશ્રીએ વિચાર કર્યો કે આ નારાયણ દેવી જીવ છે અને આપે તેના મસ્તકે પોતાનો હાથ ધર્યો અને આપની કૃપાથી આ નારાયણનો સર્વ રોગ છે એ ચાલ્યો ગયો અને તે તદ્દન નિરોગી અને સ્વસ્થ બની ગયો. આવી અદ્ભુત કૃપા જોઈ નારાયણદાસના પિતા અને નારાયણદાસ આપશ્રીના ચરણોમાં નમી પડ્યા અને વિનંતી કરી કે મહારાજ, આપે અમને જીવતદાન આપ્યું છે તો હવે કૃપા કરીને અમને આપના સેવક કરો અને અમારું ઘર અહીંથી જ થોડા જ માઇલ દૂર છે ત્યાં આપ પધારો અને અમારા કુટુંબીજનોને પણ સેવક કરી અમારી સેવાનો અંગીકાર કરો. આપશ્રીએ પિતા પુત્રને શરણે લીધા અને તેમની વિનંતીથી તેમના શહેર છે એ નગર ઠઠ્ઠા તરફ જવા પ્રસ્થાન કર્યું. તો હમણાં જ વૈષ્ણવો આ નગર ઠઠ્ઠાના નારાયણદાસની વાર્તા આપણે 84 વૈષ્ણવોમાં કરી. તો સિંધ દેશનો રાજવી બાદશાહ હતો, ત્યાં ઘણી વસ્તી એ લોકોની હતી અને આપશ્રી પોતાના વિરક્ત સેવકોના નાનકડા સૈન્ય સદા સમુદાય સાથે નગર ઠઠ્ઠામાં પધાર્યા અને ત્યાં પણ આપશ્રી છત્ર ચામર સહિત વાજતે ગાજતે શોભાયાત્રા રૂપે છે એ પધાર્યા અને આપશ્રીના દર્શન કરી હિન્દુ અને મુસલમાન સૌ છે વિસ્મય પામ્યા અને સૌએ આપશ્રીને વંદન કર્યા. આપ નારાયણદાસના ઘેર પધાર્યા, કુટુંબીજનોને શરણે લીધા અને નારાયણદાસના પિતાએ આપશ્રીને ખૂબ જ દ્રવ્ય અંગીકાર કરાવી ભક્તિભાવથી આપશ્રીની સેવા કરી. ત્યાંથી આપશ્રી સિંધુ નદીના કિનારે આવેલા બીજા મોટા યવન શહેર તરફ પધાર્યા અને ત્યાં આપના શિષ્યોએ ખૂબ મોટેથી શંખનાદ કરતા શક જાતિના લોકો હથિયાર ધારણ કરી માર્ગ રોકતા સામા આવ્યા અને તેમની મોટી સેના સામે આવવા છતાં આપશ્રી જરાય વિચલિત ન થયા. ભગવદ ઈચ્છાથી શક સેનાએ જોયું તો આપશ્રીના સેવકો સહિત સૌ સિંહ અને વરાહ જેવા ભયંકર સ્વરૂપે ઊભા હતા. તો સિંહ અને વરાહના સૈન્ય વચ્ચે અત્યંત તેજસ્વી તેજપુંજ સ્વરૂપે શ્રી આચાર્ય ચરણ છે શોભતા હતા. આ જોઈને શક સેના આશ્ચર્ય પામી અને સૌ ગભરાઈ અને પાછા ગયા અને તેમના ઉપરીને જઈને આ સર્વ સમાચાર કહ્યા, એના વડાને જઈને કહ્યા અને ઉપરીએ આ સમાચાર તેમના ધર્મગુરુને કહ્યા અને ધર્મગુરુએ કહ્યું કે તમારી વાત પરથી એમ લાગે છે કે ભારતભરમાં દિગ્વિજય કરનાર શ્રી વલ્ભાચાર્યજી જે હોવા જોઈએ.
તો તમે જાણો છો કે મારે મગધ દેશના બૌદ્ધ સાધુઓ સાથે હિંસા અને અહિંસાની બાબતમાં ભારે શાસ્ત્રાર્થ થયો છે, પણ અમે કોઈ આખરી નિર્ણય પર આવ્યા નથી. માટે આપણે તેમની પાસે જઈએ અને તેનો નિર્ણય કરીશું. તો હવે શ્રી મહાપ્રભુજી પાસે એ લોકો આવશે અને શું છે એ નિચોડ લઈ આવશે આ બાબત વિશે, હિંસા અહિંસા વિશે, એ આપણે આવતીકાલે જોઈશું. મીતાબેન વાછાણી સ્વાગત છે. જય આર વડાલિયા, જય હો. ઈલાબેન ઠુમર જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુણસાઈજી પરમ દયાલ કી જય. રમેશભાઈ ચાંગાની જય શ્રી કૃષ્ણ.